હેલો ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ કિચકુક યુટ્યુબ ચેનલ. આજે આપણે બનાવીશું મેથીનો એક સરસ મજાનો ટેસ્ટી એવો આ નવો નાસ્તો. આ નાસ્તામાં આપણે મેંદાનો ઉપયોગ નથી કરવાના, ઈસ્ટ પણ નથી વાપરવાના અને આમાં બેકિંગ પાવડર પણ નથી વાપરવાના. તો પણ આ નાસ્તો એકદમ ટેસ્ટી લાગે છે. અને ઘરમાં જો બાળકોને ખૂબ જ પિઝા ભાવતા હોય તો તમે આ રીતે એને પિઝાની રીતે પણ એને સર્વ કરી શકો છો. ટેસ્ટમાં એકદમ સરસ લાગશે અને બાળકોને ખબર પણ નહીં પડે કે આમાં આપણે ખૂબ સારી મેથી વાપરી છે. તમે જોઈ શકો છો નીચે પણ એકદમ ક્રિસ્પી પડ બન્યું છે. તો આ રીતે ઘરે જરૂરથી ટ્રાય કરજો નવો નાસ્તો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી છે. તો આ નાસ્તો બનાવવા માટે આપણે એક વાસણ લઈ લઈશું અને તેમાં 1 કપ જેટલો સૂજી લઈ લઈશું. આપણે જે ઉત્પમ બનાવવામાં સૂજી વાપરીએ છીએ, જે મોટી સૂજી આવે છે તે લેવાની છે. તમે કોઈ પણ એક વાટકીનું માપ લઈ શકો છો અને 1 વાટકી જેટલો સૂજી લઈ લેવાની. હવે તેટલો જ આપણે ચણાનો લોટ લેવાનો. મેં અહીંયા ચણાનો લોટ ચાળીને નથી લીધો, બસ એમનેમ જ માપીને 1 કપ જેટલો લઈ લીધો છે. તમે વાટકી લેતા હોય તો 1 વાટકી જેટલો લઈ લેવાનો ચણાનો લોટ. સાથે લઈ લેવાનો 1 આખી વાટકી ભરીને, એટલે કે 1 આખો કપ ભરીને ઝીણી સમારેલી મેથીને મેં ધોઈને પછી સમારી લીધી હતી. હવે તેમાં અડધો કપ જેટલો આપણે ઉમેરી દેવાનો છે ધાણાભાજી. ધાણાભાજી પણ એકદમ ઝીણી સમારીને ઉમેરવાની. હવે તેમાં 1 કપ જેટલું આપણે દહીં ઉમેરવાનું છે. દહીં જો ખાટું હોય તો સૌથી સારું, પણ જો ઘરમાં ખાટું દહીં અવેલેબલ ના હોય તો જે ઘરમાં દહીં હોય તે તમે લઈ શકો છો. અને જો એ પણ ના હોય તો તમે એની જગ્યાએ છાશ વાપરી શકો છો. એ પણ તમારે 1 વાટકી જેટલી છાશ લેવાની, છાશ થોડી ખાટી લેવાની. હવે મેં અહીંયા અડધો કપ જેટલું પાણી લીધું છે. જરૂર જણાય એ પ્રમાણે પાણી અંદર ઉમેરવું. તો પેલા બધી વસ્તુને આપણે મિક્સ કરી લેવાનું. તો છે ને એકદમ સિમ્પલ માપ, 1 વાટકી સૂજી, 1 વાટકી ચણાનો લોટ, 1 વાટકી મેથી અને 1 વાટકી દહીં. તો બધી વસ્તુ આપણે પહેલા એક સરખું મિક્સ કરી લેવું અને પછી અંદર થોડું થોડું પાણી ઉમેરતું જવાનું. જેમ પાણી ઉમેરશો એમ ઢીલું થતું જશે. એટલે જરૂર જણાય એ પ્રમાણે પાણી ઉમેરવું. તો તમે જોઈ શકો છો મેં અહીંયા બધું જ પાણી અંદર ઉમેરી દીધું છે અને સરસ બેટર બની ગયું છે. તો હવે આ બેટરને આપણે ઢાંકીને 10 મિનિટ રાખી દઈએ, જેથી આપણે જે અંદર સૂજી ઉમેરી છે તે સરસ ફૂલાઈ જાય અને પૂછી બની જાય. તો 10 મિનિટ થઈ ગયું છે. આપણે ખોલીને પાછું એક વખત મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો થોડુંક બેટર ઘાટું થઈ ગયું હશે, તો આપણે એમાં પાછું થોડું થોડું પાણી ઉમેરતા જઈએ અને સરસ મિક્સ કરી લઈએ. આપણે જેમ ઢોકળા ઇડલીનું બેટર મીડિયમ રાખીએ છીએ તેવું જ બેટર રાખવાનું, બહુ ઢીલું પણ નહીં અને બહુ કઠણ પણ નહીં. આપણું બેટર સરસ થઈ ગયું છે. મેં અહીંયા ટોટલ 1 કપ પાણી અને 1 કપ દહીંનો ઉપયોગ કર્યો છે. આની જગ્યાએ તમે 2 વાટકી જો છાશ લેવી હોય તો 2 વાટકી છાશ પણ લઈ શકાય. હવે આપણે તેમાં તે જ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ. સાથે તેમાં 1 મોટી ચમચી જેટલી તીખા મરચાં અને આદુની પેસ્ટ ઉમેરી લઈએ. અહીંયા મેં જે લવિંગિયા મરચાં આવે છે તેની પેસ્ટ લીધી છે. જો તમે તીખા થોડાક ઓછા મરચાં લેતા હોય તો એ પ્રમાણે 2 ચમચી જેટલી પેસ્ટ ઉમેરી દેવાની, જેટલી તીખાશ જોઈએ એ પ્રમાણે પેસ્ટ ઉમેરવાની. હવે સૂકા મસાલામાં 1 મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર. લાલ મરચું મેં કાશ્મીરી લીધું છે જેટલી થોડો કલર આવે. 1/4 ચમચી જેટલો ગરમ મસાલો. મેં અહીંયા ગરમ મસાલો થોડોક ઓછો યુઝ કર્યો છે. જો તમારે એકદમ ચટપટું અને ટેસ્ટી બનાવવું હોય તો અડધી ચમચી જેટલો ગરમ મસાલો યુઝ કરજો અને 1/4 ચમચી જેટલો હળદર ઉમેરી દેવાની. અને આ બધી વસ્તુને પહેલાં આપણે મિક્સ કરી દઈએ. તમારે આ નાસ્તો સવારમાં બનાવવો હોય તો સવારમાં પણ બનાવીને તેને યુઝમાં લઈ શકો છો. એકદમ ટેસ્ટી અને હેલ્ધી બને છે. 1/4 ચમચી જેટલો ખાવાનો સોડા, એટલે કે આપણે જે ભજીયામાં સોડા વાપરીએ છીએ તે સોડા લેવાનો. જ્યારે તમારે બનાવવું હોય ત્યારે તમે બેટર કદાચ અડધો કલાક પહેલાં બનાવીને રાખી દીધું હોય, સોડા ત્યારે જ નાખો જ્યારે તમારે એને બનાવવાનું હોય ત્યારે. પછી ઉપરથી 1 મોટી ચમચી જેટલું દહીં કે 1 ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરી દેવાનો, જેથી સોડા સરસ એક્ટિવેટ થઈ જાય અને તેને સરસ આવી રીતે મિક્સ કરી દેવાનું. જો તમે સોડાની જગ્યાએ ઈનો વાપરવું હોય તો આટલા બેટરમાં તમારે 1 મોટી ચમચી જેટલો ઈનો જોશે. તો હવે આને સરસ મિક્સ કરી દેવાનો. સોડા જ્યારે પણ લો ત્યારે એને સરસ મિક્સ કરીને પછી જ યુઝ કરવો, નહીંતર અમુક જગ્યાએ તે લાલ લાલ થઈ જાય છે. જ્યાં સોડા રહી ગયો હશે વધારે ત્યાં એ લાલ લાલ થઈ જાય. હવે આવી રીતે કોઈ એક પેન લઈ લેવાની અને તેમાં 2 મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવાનું. પેનને આવી રીતે થોડી
બધી બાજુ ફેરવી લેવાની, જેથી તેલ જે છે તે બધી બાજુ સરસ સ્પ્રેડ થઈ જાય, ચોટી જાય. તમારે 1 ચમચી તેલમાં બનાવવો હોય તો 1 ચમચી તેલમાં પણ આ બનાવી શકાય છે. હવે તેમાં આપણે 3 થી 4 નાના ચમચા જેટલું બેટર ઉમેરી દઈએ. હું આને 2 ભાગમાં બનાવી રહી છું. એક આવી રીતે આ એક ગેસ ઉપર મૂક્યો છે અને બીજું મેં આવી જ પેન બીજી બાજુમાં મૂકી છે અને તેમાં હું બનાવી લઈશ. જો તમારે એકદમ પાતળા જેવા બનાવવા હોય તો એ પ્રમાણે બેટર ઉમેરવાનું, કેમ કે આ થોડુંક હજુ ફૂલાશે, આપણે સોડા ઉમેર્યું છે એટલે. આના તમારે 4 નાના નાના પાતળા પાતળા બનાવવા હોય તો 4 પાતળા પાતળા પણ બનાવી શકો છો. હવે તેને એકદમ ધીમા ગેસે 10 થી 12 મિનિટ સુધી આપણે ચડવા દેવાનું. તમે જોઈ શકો છો આવી રીતે ઉપરનું પણ એકદમ સુકાઈ જાય ત્યાં સુધી તેને ચડવા દેવાનું. પછી આપણે તેને ફેરવી લેવાનો. તમે જોઈ શકો છો એકદમ સરસ ઉપરનું પણ ક્રિસ્પી બની ગયું છે. હવે આની ઉપર તમારે જે ટાઈપનું લેયર કરવું હોય, જે ટેસ્ટનું લેયર કરવું હોય એ પ્રમાણે તમે અંદર વસ્તુ ઉમેરી શકો છો. હું અત્યારે પિઝાના ટેસ્ટમાં બનાવી રહી છું આને, તો ઉપરથી મેં પિઝા સોસ ઉમેરી દીધો છે. 2 મોટી ચમચી જેટલો પિઝા સોસ ઉમેર્યો. હવે ઉપરથી આપણે ચીઝ ખમણી લઈએ. તો મેં અહીંયા 1.5 ચીઝ ક્યુબ છે તે ઉમેરી દીધા છે. તમને જેટલું ચીઝ ભાવે એ પ્રમાણે અંદર ઉમેરી દેવાનું. હવે એની ઉપર આપણે શાકભાજી ઉમેરી દઈએ. તો તમને જે શાકભાજી ભાવતા હોય તે શાકભાજી ઉમેરી શકો છો. મારી પાસે અહીંયા લાલ, લીલા અને પીળા 3 કેપ્સિકમ પડ્યા હતા, તો મેં 3 ઉમેર્યા છે જેથી કલરફુલ બની જાય. જો તમારી પાસે લાલ કેપ્સિકમ ના હોય તો એની જગ્યાએ ટમેટા વાપરી શકો છો, અને પીળા કેપ્સિકમ ના હોય તો એની જગ્યાએ આવી રીતે બાફેલી મકાઈ પણ ઉપયોગમાં લઈ શકો છો. અને જો તમારે બીજા કોઈ પણ શાકભાજી ઉમેરવા હોય તો એને થોડાક વરાળે બાફી લેવાના અને પછી ઉમેરવાના. હવે આને નીચેથી પણ ક્રિસ્પી થાય ત્યાં સુધી આવી રીતે ખુલ્લું જ ચડવા દેવાનું. તમે જોઈ શકો છો નીચેથી એકદમ સરસ આવું ક્રિસ્પી થઈ ગયું છે. અહીંયા આપણે ખાસ ધ્યાન રાખવાનું કે બીજી વખત ત્યારે જ્યારે પણ ચોળવો ત્યારે એને ઢાંકીને નથી ચોળવવાનો. તો બસ આપણો આ નાસ્તો તૈયાર થઈ ગયો છે. તો આપણે એને પ્લેટમાં લઈ લઈએ. તમે જોઈ શકો છો એકદમ ટેસ્ટી બન્યો છે. તો હવે આપણે તેને ગાર્નિશિંગ પણ કરી લઈએ. તો ઉપરથી થોડુંક પાછું ચીઝ ઉમેરી દઈએ અને ઉપરથી ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ ઉમેરી દઈએ. તમારે ચીલી ફ્લેક્સ ને ઓરેગાનો આગળ ચીઝ ઉમેર્યું ત્યારે ઉમેરવું હોય તો ત્યારે પણ ઉમેરી શકાય છે. અને પછી આપણે તેને જોઈએ એ શેપમાં કાપી લઈએ. તો તમને આ રીત કેવી લાગી કમેન્ટ કરીને ખાસ કહેજો. અને જો અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો આવી નવી નવી રેસીપી જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકન દબાવી દેજો, સાથે વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરી દેજો. તો તૈયાર છે આપણો હેલ્ધી અને ટેસ્ટી એવા પીઝા. તમે એને પીઝા પણ કહી શકો છો, મેથીનો નવો નાસ્તો પણ કહી શકો છો. તો તમે બનાવો હેલ્ધી ટેસ્ટી એવા મેથીના પીઝા. આપણે મળીશું નેક્સ્ટ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો, બાય બાય, થેન્ક યુ, જય શ્રી કૃષ્ણ.